मन, आ मन छे शू? आपणा શરીરના દરેક અંગોને આપણે નામથી જાણીએ છીએ, જોઈએ છીએ ને તેના કાર્યો પણ જાણીએ છીએ, જેમ કે આંખ જોવાનું, કાન સાંભળવાનું, મસ્તકમાં રહેલું આપણું મગજ બધા સંદેશાઓ ઝીલી અને તે મુજબ આપણને વર્તન કરવાની સૂચના આપે. જ્યારે આપણું આ મન મસ્તકમાં ક્યાંક વસે છે, તેને કોઈ આકાર નથી, તે તરલ છે અને વહેતું જ રહે છે. તેનું ઘડતર કેવી રીતે થાય છે? તો કહેવાય છે કે વાતાવરણ પ્રમાણે તમારા મનનું ઘડતર થાય છે. આ ઉપરાંત તમને વારસામાં એટલે કે જીન્સ દ્વારા જે સ્વભાવ મળે છે તે પ્રમાણે તમારા મનની રચના થાય છે. અહીં મારે તમને જે વાત કરવાની છે તે એ છે કે તમને જે પ્રકારનું મન મળ્યું હોય તે મનને સાચવી લેજો, તેના ઉપર કાબૂ રાખશો તો જીવન સરસ મજાનું બની રહેશે. આપણી આજુબાજુના વિશ્વની રચના અત્યંત લોભાવણી અને છેતરામણી છે. જેમ કે પડોશીને ત્યાં કોઈ સારી વસ્તુ જોઈ તમને પણ તે વસ્તુ ખરીદવાનું મન થશે. જાહેરાતોના જબરજસ્ત હુમલાઓમાં તણાઈ ન જાતા અને નકામી વસ્તુઓ ખરીદ ન કરતા. કોઈ પ્રસંગે તમારી જાણ બહાર કંઈક બની જતા તમારા ઉપર ગુસ્સે થઈ જશે અને મન ઝઘડો કરવા પણ તૈયાર થઈ જશે. આવા તો અનેક પ્રસંગો તમારા જીવનમાં બનતા જ જશે. જ્યારે થોડી વાર માટે થોભી જજો, મનને એનું ધાર્યું ન કરવા દેતા. ક્યારેક ગુસ્સાને ગળી જજો અને ક્યારેક ફાલતુ ખરીદી કરવાનું ટાળજો. મનને મારતા નહીં પણ હળવેકથી તેને સાચી સલાહ આપજો. જો તેને સમજણની સાંકળ પહેરાવી દેશો ને તો તમે કેસો તેવા ખેલ કરશે અને સંપૂર્ણપણે તમારા કાબૂમાં આવી જશે. આ છે મન.